creativeyatra.com. મારું નામ દર્શિતા છે અને આજે હું રાજેશ સાગરા સાથે છું. અમે કનોરિયા આર્ટ સેન્ટરમાં છે અને બહુ જ ઇમ્પોર્ટન્ટ કામ કરી રહ્યા છે આજે. કોંગ્રેચ્યુલેશન. થેન્ક યુ સો મચ. સર, સૌથી પહેલાં તો મારે પૂછ્યું છે, મારી જનરેશન પિરાજી સાગરાના વર્ક્સને ઓળખતી જ નથી, એનું શું રીઝન છે? એકચ્યુઅલી આર્ટિસ્ટનું કેવું છે કે તમે જ્યારે આર્ટિસ્ટનું વિઝ્યુઅલ વર્ક એટલે એમનું કામ જોવો ત્યારે જ એના કોન્ટેક્ટમાં આવે છે વધારે. સો સપોઝ લાઈક હું આર્ટિસ્ટ છું પણ મને માઇકલ એન્જેલોનું નામથી એટલા માટે ખબર છે કે દે વર વેરી પોપ્યુલર ઇન બુક્સ, બરાબર છે? એટલે પિરાજી સાગરાનું તમે તમારા જનરેશનના જ્યારે હવે લાઈક ધીસ ઇઝ ધ રાઇટ ટાઈમ કે આજે એમનું બહુ જ મોટું એક્ઝિબિશન શરૂ થવાનું છે, તો તમે એમના ઓરિજિનલ કામ જોશો અને પછી તમે એનાથી કનેક્ટ થશો, એપ્રિશિએટ થશો, ત્યારે તમે એ તમને વધારે ખ્યાલ આવશે કે પિરાજીનું કામ શું છે. સાચી વાત છે. ઇનફેક્ટ મને જેટલું ખબર છે, સરનું કામ તો એ એમના ટાઈમથી વર્ષો આગળ હતા, તો એ વખતે એમને કોઈ એવી સ્ટ્રગલ્સ થતી હતી કન્ટેમ્પરરી આર્ટિસ્ટ? એક તો સૌથી પહેલાં પિરાજી સાગરાનો એડવાન્ટેજ એ હતો કે એમનો ફેમિલી બિઝનેસમાં લાઈક એનો ક્રાફ્ટ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ હતી ગુજરાત રાજસ્થાનની. પ્લસ એ જે સ્કૂલ ઓફ આર્ટમાંથી ભણીને આવ્યા પછી એમને એવું લાગ્યું કે આર્ટ જે ડેકોરેટિવ આર્ટ છે, સુંદર જે બીજા બધા કરે છે, એ નિમિત્ત નથી. એટલે આર્ટના એક્સપ્રેશન ઘણા બધા છે, તો એમણે એ લેવલ ઉપર આખું શરૂઆત એટલા માટે કરી કે આને પણ સુંદર વસ્તુ કહેવાય. અને જે વસ્તુ વપરાયેલી છે, દાખલા તરીકે કોઈ એવું મેટલ છે કે કોઈ એવા મોતી છે કે કોઈ એવા એવી વસ્તુ છે કે જે રેગ્યુલર યુઝમાં આવે છે, પછી આપણે એને ડિસ્કાર્ડ કરીએ કે એને વાપરતા નથી, તો એમણે એ બધા ફોર્મને ક્રાફ્ટના ફોર્મ તરીકે લઈને આધુનિક કલામાં બહુ આધુનિક રીતે, એટલે આધુનિક રીતે એટલે એનું રિપ્રેઝન્ટેશન બદલ્યું. અને એ એમનું એક આર્ટ એક્ટિવિટી મેઇન, એટલે એની એક પહેચાન બની, એની એક ઓળખાણ બની એમાંથી. અને આ વખતે જે કલેક્શન છે પિરાજી સરનું, એના વિશે મને થોડુંક કંઈક જાણ. 1960 લગાવીને 1982 સુધી, 94 સુધી પિરાજીના અલગ અલગ ફેજના કોલાજીસ છે અને અમે ખાલી 22 કોલાજી જ મૂકીએ છીએ. એટલે એમનું મેઇન કામ, એમણે પેઇન્ટિંગ બી બહુ કરેલા છે, કેનવાસ, ડ્રોઈંગ પુષ્કળ છે, સ્કલ્પચર ઘણા કરેલા છે, પણ એક સમયમાં પિરાજીનું મેજર કામ વોઝ કોલાજીસ. એમનાથી એમની ઓળખાણ થયેલી વધારે અને એમણે એમાં બહુ જ બધું કામ કરેલું છે. એ તમને બહુ રેર કલેક્શન અહીંયા જોવા મળશે. અને પિરાજી સરના બીજા વર્ક્સ ક્યાં જોવા મળશે? બીજા એમના વર્ક અમારી પાસે છે, અમારા ફાઉન્ડેશન પાસે છે, પિરાજી સાગર આર્ટ ફાઉન્ડેશન પાસે. અને એ બધા જ કામ અમે અત્યાર સુધી એક્ઝિબિટ નથી કરેલા. એ આવતા વર્ષોમાં, એટલે દર વર્ષે હું લગભગ કદાચ 4-5 શો કરી શકું, એક પછી એક મોટા મોટા બીજા, એટલા બધા પિરાજીના કામ મારી પાસે છે બધા, જેમાં પેઇન્ટિંગ છે, સ્કલ્પચર છે, લાકડાના સ્કલ્પચર છે, સ્ટોનના બહુ બધા સ્કલ્પચર છે, મેટલના સ્કલ્પચર્સ છે, એમના બહુ જ બધા ડ્રોઈંગ્સ છે નાના મોટા, એમની બહુ જ બધી પ્રિન્ટ્સ છે બધી. એટલે કામ એમણે બહુ જ બધું કરેલું છે પિરાજી સાગરે. અને સર, આર્ટિસ્ટ ટુ આર્ટિસ્ટ તમે પિરાજી સર અને તમારા આર્ટ સ્ટાઇલમાં સિમિલારિટીઝ, ડિફરન્સીસ? એમનું કામ એટલું બધું વાસ્ટ છે કે હું કંઈ બી કરું તો એવું લાગશે કે મેં એમનામાંથી લીધેલું છે એવું લાગશે. એનું કારણ એ છે કે એમણે પેઇન્ટિંગ બી કરેલા છે, સ્કલ્પચર બી કરેલા છે, એમણે મેટલ કાસ્ટિંગ કરેલા છે, એમણે સ્ટોનમાં બી વેરિએશન, સ્ટોનમાં બી કામ કરેલા છે. એ પોતે બધા બહુ જ બધા એવા મટીરિયલમાં મેકેટ્સ કરતા, એટલે લાઈક ઈ વોઝ અ વર્સટાઇલ આર્ટિસ્ટ. બહુ ઓછા આર્ટિસ્ટ હોય એવી રીતના દરેક મીડિયમને એક્સપ્લોર કરેલું હોય એવું એમના કામમાં, બીજા બધા આર્ટિસ્ટના લેવલમાં એમનું કામ ઘણું આગળ હતું એ રીતે. એટલે હું એવું પેલું ડિફર એટલા માટે નહીં કરું, પણ એમના કામની અસર એક યા બીજી રીતે ડાયરેક્ટ નહીં પણ ઇનડાયરેક્ટ મને લેવી બી ગમશે અને એ છે મારા કામમાં. થેન્ક યુ સો મચ સર. થેન્ક યુ.